તો કેમ છો બધા? મજામાં ને? તમારા બધાનું સ્ટડી ટેલર થ હાર્દિકમાં ખૂબ જ સ્વાગત છે. આજે આપણે 2 ઓક્ટોબર 2020 રોજનું થ હિન્દુનું ગુજરાતીમાં એનાલિસિસ જોઈશું. સો આઈ એમ ધ હાર્દિક પરમાર એન્ડ લેટેસ્ટ સ્ટાર્ટ અવર જર્ની ટુવર્ડ્સ ધ સક્સેસ. આજનો લેક્ચર ખૂબ જ સુંદર, રસપ્રદ અને ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે. તો શું તમે બધા તૈયાર છો ને? તમે બધા ઇન્ટરેસ્ટેડ છો ને આજનો લેક્ચર સાંભળવા માટે? આજે 2 ઓક્ટોબર 2 ઓક્ટોબર છે તો તમે સમજી ગયા છો કે આજે ગાંધીજી જે છે એમનો જન્મદિવસ છે. ગાંધીજીનો જન્મદિવસ છે એટલે કે એમની બર્થ એનિવર્સરી એક રીતે કહી શકાય. 2 ઓક્ટોબરનો જે દિવસ છે એને એક રીતે ઇન્ટરનેશનલ નોન વાયોલેન્સ ડે તરીકે ઉજવવામાં આવે છે, જેને ગુજરાતીમાં કહેવાય આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઇન્ટરનેશનલ આગળ આંતરરાષ્ટ્રીય લાગેલું છે, એનો મતલબ શું? એનો મતલબ એમ કે જે આ અહિંસા દિવસ જે છે એ માત્ર ભારત જ ઉજવે છે એવું નહીં, પરંતુ આખું વિશ્વ ઉજવે છે. મતલબ કે ગાંધીજીના જે વિચારો જે છે, ગાંધીજીનું જે આ બધી વસ્તુ છે એને આખું વિશ્વ સન્માન કરે છે. તો અહિંસાનો જે રસ્તો બતાવેલો હતો એમને, સત્યાગ્રહ અને સત્ય અને આ બધી વસ્તુ ઉપર ચાલવાનો, નોન વાયોલન્સ એટલે કે અહિંસાનો રસ્તો, એ આખી દુનિયાને એના એમાંથી ઘણી બધી પ્રેરણા મળેલી છે. તો ઇન્ટરનેશનલ એટલે કે આંતરરાષ્ટ્રીય લેવલે નોન વાયોલન્સ ડે, અહિંસા દિવસ ઉજવવામાં આવે છે, આ ખબર હોય છે. બીજું તમારે એક વસ્તુ યાદ રાખવાની છે કે ભારત દેશની અંદર ટોટલ 3 એ નેશનલ હોલિડે છે. નેશનલ હોલિડેનો મતલબ શું? મતલબ કે રાષ્ટ્રીય રજાઓ. રાષ્ટ્રીય રજા જે છે એ માત્ર 3 જ છે. કઈ કઈ? પહેલી તો 15 ઓગસ્ટ. 15 ઓગસ્ટ એ એક રાષ્ટ્રીય હોલિડે એટલે કે નેશનલ હોલિડે એટલે કે રાષ્ટ્રીય રજા છે. બીજું 26 જાન્યુઆરી, 26 જાન્યુઆરી. 15 ઓગસ્ટ એ દિવસ છે કે ભારત આઝાદ થયું હતું, ઇન્ડિપેન્ડન્સ ડે, સ્વતંત્રતા દિવસ. 26 જાન્યુઆરી એ દિવસ છે કે જ્યારે આપણું બંધારણ જે છે એ લાગુ થયું હતું અને જ્યારે ભારત દેશ રિપબ્લિક ડે બની ગયો હતો. રિપબ્લિક એટલે કે પ્રજાસત્તાક અથવા તો ગણતંત્ર બની ગયેલો હતો એ દિવસ. અને 3 જો દિવસ જે છે એ આજનો દિવસ એટલે કે 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીનો જન્મદિવસ. અને એ તમારે એ પણ યાદ રાખવાનું છે કે આજે જે ભારતના ઇન્ડિયાના 2nd પ્રાઇમ મિનિસ્ટર, 2 નંબરના વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી જે છે એમનો પણ જન્મદિવસ છે, એ તમને ખબર હોય છે. બંનેનો જન્મદિવસ એક સાથે છે. તો હવે બીજો આજનો હવે આર્ટિકલ શરૂ કરીએ. તો આજનો પહેલો આર્ટિકલ જોઈએ તો NCRB એટલે કે નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો, એના દ્વારા કીધેલું છે કે મોસ્ટ કાઉન્ટર ફેટ્સ 2000ની સૌથી વધારે નકલી નોટ પકડવામાં આવેલી છે. NCRB શું છે તમને ખ્યાલ હશે કે ભારત દેશની અંદર જેટલા પણ ગુના થાય એ બધાનું સંકલન કરવાનું કાર્ય કરે છે. તો એણે એવો ચોંકાવનારો ખુલાસો કરેલો છે કે 2000ની નોટની અંદર ઘણી બધી કાઉન્ટર ફેટ્સ એટલે કે નકલી નોટ મળી આવેલી છે. તમને એવું થાય કે ચોંકાવનારો ખુલાસો શા માટે? તો 2016ની અંદર 8 નવેમ્બર 2016 વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ડિમોનેટાઇઝેશન નોટબંધી કરવામાં આવેલી હતી. અને ત્યારે એવું કીધેલું હતું કે ડિમોનેટાઇઝેશન અમે એટલે કરીએ છીએ કે આજે ખરાબ નોટ અથવા તો નકલી નોટની સંખ્યા વધી ગઈ છે, તો અમે હવે આ નોટબંધી કરેલી છે, તો એના કારણે જે બ્લેક મની જે છે એ બધું દૂર થઈ જશે અને આ નવી અમે સિક્યુરિટી, હાઈ સિક્યુરિટીવાળી નોટ લોન્ચ કરીએ છીએ, એના કારણે આની ડુપ્લિકેટ નોટ બનાવી શકાશે નહીં, નકલી નોટ નહીં બનાવી શકાય અને આજે ટેરરિસ્ટ ફંડિંગ ને બધું થશે એ બધું બંધ થઈ જશે. પરંતુ હવે 2016 અને અત્યારે 2020 ચાલે છે તો આટલા વર્ષ થઈ ગયા, 4 વર્ષ જેવું, તો અત્યારે ખબર પડેલી કે એનાથી કંઈ એટલો બધો ફાયદો થયો નથી. કેમ? કારણ કે 2000 રૂપિયાની સૌથી વધારે કાઉન્ટરફેટ નકલી નોટ જોવા મળે છે. બીજું, સરકારે એવું કીધું હતું બ્લેક મની ને એ બધું બંધ થઈ જશે, તો એ પણ કંઈ બંધ થયું નથી. ટેરરિસ્ટ ફંડિંગ ને એ બંધ થઈ જશે તો એવું પણ કંઈ થયેલું નથી, એવું NCRBનો ડેટા કહે છે. 4 યર્સ આફ્ટર ડિમોનેટાઇઝેશન, 4 વર્ષના આ ડિમોનેટાઇઝેશન પછી પણ 2000ની જે સૌથી વધુ નોટ છે એ સીઝ કરવામાં એટલે કે જપ્ત કરવામાં આવેલી છે. લાસ્ટ યર વોઝ ઇન ધ ડિમોનેટાઇઝેશન ઓફ 2000. 2000ની નોટ જે છે એ સૌથી વધારે જપ્ત કરવામાં આવેલી છે. ધેર ઇઝ અ સર્જ ઇન સીઝર ઓફ ફેક કરન્સી 2019ની અંદર 2018ની સરખામણીમાં 2000ની નોટ જે છે એ વધારે પ્રમાણમાં જપ્ત કરવામાં આવેલી હતી, સીઝ કરવામાં આવી હતી. ગવર્મેન્ટે જે છે એના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે 2000ની અંદર હાઈ સિક્યુરિટી ફીચર છે, સુરક્ષાના ઘણા ફીચર છે, તેમ છતાં પણ એ ડુપ્લિકેટ બની જાય છે. મોસ્ટ કાઉન્ટર ફેટ્સ આર 2000 નોટ્સ, NCRBનો ડેટા એવું કહે છે. વિથ અ ફેસ વેલ્યુ, હવે જો જેટલી પણ જપ્ત કરવામાં આવે છે એની ફેસ વેલ્યુ શું હતી? ફેસ વેલ્યુનો મતલબ સમજો, ફેસ વેલ્યુનો મતલબ તમારે સમજવાનો છે. ફેસ વેલ્યુનો મતલબ એવો થાય કે જે કાગળ ઉપર જે વેલ્યુ લખેલી છે એને એની ફેસ વેલ્યુ કહેવાય. તો 2000ની નોટની ઉપર વેલ્યુ કેટલી લખેલી હોય? 2000ની વેલ્યુ લખેલી હોય તો એને શું કહેવાય? એને 2000ની ફેસ વેલ્યુ કહેવાય. હવે માની લો કે કોઈ એક કાગળ છે, એ કાગળની ઉપર હું તમને એવું લખી દઉં કે આ 10 રૂપિયાનો બોન્ડ છે, એવું લખી દઉં કે 10 રૂપિયાનો બોન્ડ, બરાબર? તો એ જે 10 રૂપિયા જે છે એની ફેસ વેલ્યુ કહેવાય. હવે અહીંયા તમે સમજો કે હવે માની લો કે કોઈ પાસે જૂની 500ની નોટ છે, તો એની ફેસ વેલ્યુ કહેવાય કેટલી કહેવાય? એની ફેસ વેલ્યુ કહેવાય 500 રૂપિયા, એની ફેસ વેલ્યુ કહેવાય 500 રૂપિયા. પરંતુ જેની રિયલ વેલ્યુ જે છે અથવા ફિઝિકલ વેલ્યુ એ 500 રૂપિયા નથી. કેમ? કારણ કે જૂની 500 રૂપિયાની નોટ જે છે એને લઈ અને આપણે કોઈ વસ્તુ ખરીદી શકતા નથી, બરાબર? કોઈ વસ્તુ ખરીદ, પરંતુ હા, એવું બની શકે છે કે કદાચ એ નંબર, આ જે 500ની નોટ જે છે જૂની નોટ, એનો નંબર કદાચ VIP હોય અથવા તો કોઈ ન્યુમેસ્ટિમેટિક એટલે કે સિક્કા સંગ્રહ કરવાનો શોખીન હોય અને એને 500ની નોટ જોતી હોય તો એ આપણને
મોં માંગ્યા કિંમત એટલે કે આપણી આપણી જેટલી બોલી એટલી કિંમત આપવા માટે કદાચ તૈયાર થઈ શકે છે, પરંતુ એ અલગ વસ્તુ છે. તો ફેસ વેલ્યુ એટલે કે જે કાગળ ઉપર જે કિંમત લખેલી હોય એને ફેસ વેલ્યુ કહે. તો 25 લાખ આપ સોરી રૂપિયા 25 કરોડની 2019ની અંદર ફેસ વેલ્યુ ધરાવતી નોટ જે છે સીઝ એટલે કે જપ્ત કરવામાં આવેલી હતી. 2018ની અંદર 17 કરોડની જપ્ત કરેલી હતી, 2019ની અંદર 25 કરોડની, એટલે કે ધીમે ધીમે આ વધારો જોવા મળે છે. 8 નવેમ્બર 2016 આપણે ડિમોનેટાઇઝેશન નોટબંધી થયેલી હતી. આ દિવસ એ જ છે કે જ્યારે યુએસએ અમેરિકાની અંદર વડાપ્રધાન જે સોરી યુએસએ અમેરિકાની અંદર પ્રાઇમ મિનિસ્ટર ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ ચૂંટાઈને આવેલા હતા. સ્ક્રેપિંગ ઓફ ઓલ્ડ 500 અને 1000 નોટ, તો ત્યારે આપણે આ 500 અને 1000ની નોટ બંધ કરી દીધેલી હતી. ત્યારે એવું કારણ આપવામાં આવ્યું કે વાઇપિંગ આઉટ ફેક કરન્સી નોટ્સ, જે ખોટી નોટ જે છે એ સર્ક્યુલેશનમાં ચલણમાં આવી ગઈ છે એને દૂર કરવા માટે આ કરી છે, પરંતુ હવે અત્યારે એ પાછી આવી ગઈ છે. હાઇએસ્ટ નંબર ઓફ સીઝર, મોટા ભાગની અંદર આ કર્ણાટકની અંદરથી આ નોટ જપ્ત કરવામાં આવેલી છે. બીજા નંબરે ગુજરાતની અંદરથી, કર્ણાટકની અંદરથી 24,000 જેટલી નોટ જપ્ત કરેલી છે, ગુજરાતની અંદરથી 15,000 જેટલી અને વેસ્ટ બેંગલની અંદરથી 13,000 જેટલી નોટ જે છે એ જપ્ત કરેલી છે આરબીઆઈ. અને આ બધી વસ્તુ આપણને કેમ ખબર પડી? તો આરબીઆઈ તે પોતાના એન્યુઅલ રિપોર્ટ 2019-20ના એન્યુઅલ રિપોર્ટની અંદર આ વસ્તુ જાહેર કરેલી છે. આરબીઆઈ પ્રેસિસ ડીડ નોટ પ્રિન્ટ, અહીંયા તમારે એ પણ યાદ રાખવાનું છે કે આરબીઆઈ છેલ્લા ઘણા સમયથી 2000ની નોટ જે છે એ પ્રિન્ટ કરવાનું, એ છાપવાનું પણ બંધ કરી દીધું છે. એટલે કે ઘણા સમયથી અને 2000ની નોટ પણ છાપવાનું બંધ કરી દીધું છે. કદાચ તમે તમારી આજુબાજુ પણ એવું નોટ કરતા હશો કે તમે હવે એટીએમની અંદરથી પૈસા ઉપાડવા જાઓ તો 2000ની નોટ જે છે ઓછા પ્રમાણમાં નીકળે છે, કારણ કે આરબીઆઈ છાપવાનું બંધ કરી દીધું છે. જો આપેલું છે, આરબીઆઈ સ્ટોપ્સ પ્રિન્ટિંગ ₹2000 ડિનોમિનેશન નોટ્સ. ગ્રેજ્યુઅલ ડિક્લાઇન ઇન પીસીસ ઓફ, તો ધીમે ધીમે 2000ની નોટ જે છે એ સર્ક્યુલેશન ચલણમાંથી ઘટી રહી છે. ફ્રોમ 3.6 બિલિયન પીસીસ 2017-18માં 3.6 બિલિયન પીસ હતા એટલે કે 2000ની નોટના, અને અત્યારે 2019-20ની અંદર 2.73 બિલિયન પીસ થઈ ગયેલા છે. 71,000 પીસ જે છે એ 100ની નોટના પણ જપ્ત કરવામાં આવેલા છે, એનસીઆરબી એવું કીધેલું છે. બીજી વાત કરીએ તો પાકિસ્તાન તરફથી પણ એલઓસી લાઇન ઓફ કંટ્રોલની આજુબાજુ ફાયરિંગ જેવી વાતાવરણ થઈ ગયેલું છે, અને આપણા 3 જવાનો જે છે એ શહીદ થઈ ગયેલા છે. 5 જવાનને ઇન્જરી એટલે કે ઘાયલ થઈ ગયેલા છે, તો સારી વસ્તુ નથી. 2 ફેટાલિટીસ એટલે કે બે લોકો પણ કુપવારા નામની જગ્યા જે છે ત્યાં મૃત્યુ પામી ગયેલા છે. અનધર ઇન પૂંચ ડિસ્ટ્રિક્ટ, પૂંચ નામનો જિલ્લો જે છે ત્યાં પણ એમને આ દુર્ઘટના થયેલી છે. તો ઘણી બધી વાર આપણે વાત કરેલી છે કે ભારતે હંમેશા 2 ફ્રન્ટ વોર એટલે કે ચાઇના અને પાકિસ્તાન બંને બાજુના યુદ્ધ તરફથી તૈયાર રહેવું પડશે, તો અહીંયા આપણને ખબર પડે છે. ફેટાલિટીસનો મતલબ પણ એક રીતે મૃત્યુ થાય. ફેટલનો મતલબ શું થાય? ફેટલનો મતલબ થાય જીવલેણ. આ એક રીતનું એડજેક્ટિવ વિશેષણ છે. ફેટલ એટલે શું? જીવલેણ, પ્રાણઘાતક, જે આપણા જાનને નુકસાનકારક હોય એ. બીજી વાત કરીએ તો જીએસટીનું કલેક્શન જે છે એ આ વખતે થોડું વધેલું છે. હાઇએસ્ટ મોપ ઇન ધ ફાર, છેલ્લા કરંટ આ કરંટ ફિસ્કલની અંદર ધીમે ધીમે હવે વધતું જાય છે. જીએસટી કલેક્શન 95,000 કરોડને પહોંચી ગયું છે સપ્ટેમ્બરની અંદર. તમને થાય કે વધારો થાય એમાં શું ફાયદો? તો આપણને એટલી ખબર પડે કે ધીમે ધીમે ઇકોનોમિક એક્ટિવિટી જે છે વધી રહી છે, એમાં ગ્રો વધારો થઈ રહેલો છે. બીજી વાત કરીએ જો અહીંયા, તો આ બધું આપેલું છે કે પહેલાં એ એપ્રિલની અંદર આટલું હતું અને ધીમે ધીમે આ વધારો થઈ રહ્યો છે જીએસટી કલેક્શનની અંદર. જીએસટી કોમ્પેન્સેશન ફંડની આ બધું પણ ચર્ચામાં હોય છે, તો એના વિશે પણ તમને ખબર હોય છે. કેપિટલ એટલે કે દિલ્હી જે છે એ રેન્ક ફર્સ્ટ, કે દિલ્હીનો પહેલો નંબર આવી ગયો છે. કોની અંદર? તો કે ક્રાઇમ અગેન્સ્ટ વિમેન, મહિલાઓના વિરુદ્ધમાં જે ગુના કરવામાં આવે છે તો એની અંદર દિલ્હીનો પ્રથમ રેન્ક છે. સારી વસ્તુ છે ને. ઇટ એકાઉન્ટ 28% ઓફ ટોટલ કેસ. આખા ભારત દેશની અંદર મહિલાઓની અગેન્સ્ટમાં જેટલા ગુના થાય એમાંથી 28% ગુના તો દિલ્હીમાંથી આવે છે. તો કેપિટલ તરીકે સારી વસ્તુ નથી. એનસીઆરબીએ આ ચોંકાવનારો ખુલાસો કરેલો છે. હવે જો એનસીઆરબી એટલે કે નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો વિશે થોડી વાત કરી લઈએ, તો એનું હેડક્વાર્ટર ન્યૂ દિલ્હીની અંદર છે. 1986માં બનાવવામાં આવેલું હતું. મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ ગૃહ મંત્રાલય અંતર્ગત કામ કરે છે. મુખ્ય ફંક્શન, મુખ્ય કાર્ય શું છે? રિપોઝિટરી એટલે કે રિપોઝિટ એટલે કે બધી જગ્યાએથી અલગ અલગ માહિતી રહી અને એક જગ્યાએ એકત્રિત કરવાનું કાર્ય કરે છે. ઇન્ફોર્મેશન ઓન ક્રાઇમ્સ, ક્રાઇમ ગુના રિલેટેડ જેટલી પણ માહિતી હોય, ક્રિમિનલ રિલેટેડ જેટલી પણ માહિતી હોય એ બધાને એકીકૃત કાર્ય એક જગ્યાએ ગોઠવવાનું કરે, ડિપોઝિટ રિપોઝિટ કરવાનું કાર્ય કરે છે. સો તો આવું શા માટે કરે છે? તો આના કારણે આસિસ્ટ કરી શકાય, મદદ કરી શકાય, ઇન્વેસ્ટિગેશનમાં મદદ કરી શકાય અને ક્રાઇમ જે છે એને લિંક કરી શકાય. એક ક્રાઇમ બીજા ક્રાઇમ સાથે મળતો આવે છે એને લિંક કરી શકાય, એની માટે આ કાર્ય કરવામાં આવેલું છે એનસીઆરબી દ્વારા. તો એનસીઆરબી બનાવવા માટેનું સૂચન કોને કરેલું હતું? તો 1977ની અંદર નેશનલ પોલીસ કમિશન સ્થાપવામાં આવેલું હતું. મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સની ટાસ્ક ફોર્સ દ્વારા એણે આવી સલાહ સૂચના આપેલી હતી કે આવું કંઈક બનાવી નાખો અને આપણે બનાવી દીધું. નાબાર્ડની વાત કરીએ તો બીજું નાબાર્ડ ચર્ચામાં છે. તો નાબાર્ડે કીધેલું છે કે 800 કરોડ રૂપિયાની લોન જે છે એ આપવામાં આવશે રીફાઇનાન્સ માટે. રીફાઇનાન્સ માટે 800 કરોડ રૂપિયા જે છે એ આપવામાં આવશે. કોના રીફાઇનાન્સ માટે? તો એ પણ તમને ખબર હોય છે. પહેલાં તો નાબાર્ડનું ફૂલ ફોર્મ જોઈ લો, નેશનલ બેંક ફોર એગ્રીકલ્ચર એન્ડ રૂરલ ડેવલપમેન્ટ સ્પેશિયલ રીફાઇનાન્સ ફેસિલિટી. ફાઇનાન્શિયલ ઇયર 2021 2021ના ફાઇનાન્શિયલ ઇયર માટે 800 કરોડ રૂપિયા આપવામાં આવશે. અહીંયા તમારે એ યાદ રાખવાનું છે કે પ્રોજેક્ટ વોસ શું છે. ડાયરેક્ટ પ્રશ્ન પૂછે છે કે પ્રોગ્રામ વોસ શું છે, તો આજે નાબાર્ડ આ પૈસા આપશે એ પ્રોગ્રામ વોસ માટે આપશે. વોસ શું છે? તો કે
સપોર્ટ ધ ગવર્મેન્ટ ઓફ વોશનું ફૂલ ફોર્મ છે વોટર સેનિટાઇઝેશન એન્ડ હાઇજીન. વોટર એટલે કે પાણી, સેનિટાઇઝેશન એટલે કે સ્વચ્છતા, અને હાઇજીન એટલે કે સ્વાસ્થ્ય. આ બધાનો પ્રોગ્રામ છે, એની માટે નાબાર્ડ જે છે આ પૈસા આપશે. આ ફંડ વોશ જે છે એ 95% ફાઇનાન્સ નાબાર્ડ દ્વારા કરવામાં આવશે, બરાબર? તો આ તમને ખબર હોવી જોઈએ. બીજો મહત્વનો આર્ટિકલ જોઈએ તો મોટાભાગના ગિગ વર્કર જે છે એમની ઇન્કમ જે છે એ ખોવાઈ ગઈ છે, એ ઇન્કમ દૂર થઈ ગઈ છે, મતલબ કે એઓ અનએમ્પ્લોયડ બેરોજગાર બની ગયા છે ડ્યુરિંગ પેન્ડેમિક, કોવિડની મહામારી દરમિયાન. તમને પ્રશ્ન થશે કે ગિગ વર્કર એટલે શું? પહેલાં ડાયરેક્ટ એ જ સમજી લઈએ કે ગિગ વર્કર એટલે શું. તો ગિગ વર્કર એટલે કે એવો વર્કર કે જે ઓનલાઈન વર્ક કરતો હોય, ઓનલાઈન એને અમુક પ્રકારનું કાર્ય મળતું હોય, બરાબર? ગિગ વર્કર આર ઇન્ડિપેન્ડન્ટ, પહેલાં તો એ સ્વતંત્ર હોય છે, એ સ્વતંત્ર, એ પોતાની મરજી પ્રમાણે કાર્ય કરી શકે છે, એને જ્યારે કામ કરવું હોય એ ત્યારે કામ કરી શકે છે, બરાબર? માની લો કે એને 8 કલાક કામ કરવાનું, તો એ પોતાના 8 કલાક જે છે એ પોતે જાતે નક્કી કરે છે. જનરલી એ મોટેભાગે ઓનલાઈન વર્ક કરતો હોય છે, ઓનલાઈન એટલે કે ડિજિટલ સ્વરૂપે વર્ક કરતો હોય છે, ઓનલાઈન વર્ક કરતો હોય છે, બરાબર? ઓનલાઈન પ્લેટફોર્મ વર્કર્સ કોન્ટ્રાક્ટ, આ જે ઓનલાઈન વર્ક કરતો હોય તો એ જે કંપનીમાં કામ કરતો એની સાથે કોન્ટેક્ટ કરેલો હોય કે હું 8 કલાક કામ કરીશ, પરંતુ કયા 8 કલાક કામ કરશે એ પોતાની જાતે નક્કી કરે. અથવા તો માની લો કે એણે એવું નક્કી કરેલું હોય કે હું અઠવાડિયાના 50 કલાક કામ કરીશ, તો એ 50 કલાક જે છે અઠવાડિયામાં એ ગમે રીતે કરી શકે, બરાબર? પછી એની જાતે નક્કી કરતો હોય છે. કોલ સેન્ટરમાં વર્ક કરતો હોય તો આ બધું મતલબ કે વર્ક ફ્રોમ હોમ ડિજિટલ રીતે કોમ્પ્યુટરની મદદથી વર્ક કરતો હોય, ટેકનોલોજીની મદદથી વર્ક કરતો હોય, તો એને ગિગ વર્કર કહેવાય છે. ગિગ વર્કર એન્ટર ઇન્ટુ ફોર્મલ એગ્રીમેન્ટ. ગિગ વર્કર જે છે એ માલિક સાથે એક પ્રકારના ફોર્મલ એગ્રીમેન્ટમાં પણ હોય છે, એવું નથી કે આ બધું એગ્રીમેન્ટ વગરનું હોય છે. એમાં પહેલાં એગ્રીમેન્ટ કરેલું હોય છે કે 8 કલાક કામ કરવાનું, તો એ બધું એમાં કીધેલું છે. અને ડિમાન્ડ, કંપનીને કેટલી ડિમાન્ડ છે એ ડિમાન્ડ પ્રમાણે વર્ક કરે છે. માની લો કે કંપનીને 10 કલાક કામ કરવાની જરૂર છે તો એ રીતે વર્ક કરે, 8 કલાકની જરૂર હોય તો એવી રીતે વર્ક કરે. સર્વિસિસ ટુ કંપની, બરાબર? તો જો ઓલા ઉબર આ બધાની અંદર કેવું હોય છે, તમને ખ્યાલ હશે કે ઉબરની અંદર કોઈ ડ્રાઈવર હોય અથવા ઓલાની અંદર કોઈ ડ્રાઈવર હોય, તો જ્યારે એને કામ કરવું હોય ત્યારે એ પોતાનું મશીન મીટર જે છે એ શરૂ કરી દે, અને જ્યારે એને કામ ન કરવું હોય તો એ બંધ કરી દે, મતલબ કે પોતાની મરજી પ્રમાણે પોતાના કામના કલાકો પ્રમાણે એ વર્ક કરતો હોય છે. ઝોમેટોની અંદર પણ કેવું હોય કે જે ડિલિવરી બોય હોય, બરાબર, તો એને કામ કરવું હોય તો એ કામ કરવા માટે જતો રહે એવી રીતે, બરાબર? તો એને ગિગ વર્કર કહેવાય. તો ગિગ વર્કરની ડેફિનેશન પૂછાઈ શકે છે. તો મોટાભાગના ગિગ વર્કર જે છે એને પણ પેન્ડેમિકે છોડેલા નથી, એમની પણ રોજગારી ખરાબ થઈ ગઈ છે અથવા રોજગારી જતી રહી છે. અનએમ્પ્લોયમેન્ટ બેકારીનો શિકાર બની ગયો છે. શા માટે બની ગયેલો છે એ તમને ખબર પડી ગઈ છે, કારણ કે આ ઝોમેટો અને આ બધા સ્ટાર્ટઅપ જે છે ત્યાંથી અત્યારે કોઈ કઈ વસ્તુને એવું બધું મંગાવતું નથી એના કારણે. અને આ બધા ગિગ વર્કર જે છે એ 15,000 થી 25,000 રૂપિયા એક મહિનાના કમાઈ રહેતા હતા, એટલે કે સારી રોજગારી એમને મેળવી લેતા હતા, પરંતુ હવે એમની રોજગારી જતી રહી છે. 90% ઓફ 90% લોકો જે છે એમને પોતાની ઇન્કમ ગુમાવી દીધેલી છે. રાઈડ શેરિંગ ડ્રાઈવર્સ એટલે કે જો મેં તમને કીધું ઓલા અને ઉબર જે આ ટેક્સી ચલાવવાવાળા હતા એ બધાએ, પછી ડિલિવરી વર્કર્સ એટલે કે આ ઉબર ને એ બધા, ઝોમેટો અને સ્વિગી ને આ બધાની અંદર ડિલિવરી વર્કર, એ બધાએ પોતાના અત્યારે ઘરે બેસી ગયેલા છે એની માટે. બીજો મહત્વનો આર્ટિકલ જોઈએ તો એડ્સ, જે એવી એડવર્ટાઇઝમેન્ટ એવી જાહેરાત આવતી હશે કે જે ચાઇલ્ડ ને પ્રિવેલેન્ટ કરતા હશે, ચાઇલ્ડને મિસલીડ કરતા હશે, ચાઇલ્ડને ગુમરાહ કરતા હશે, એને ગેરમાર્ગે દોરતા હશે, તો એવી એડ જે છે એને અટકાવવી પડશે, એને પ્રિવેલેન્ટ કરવી પડશે, એવી વાત કરવામાં આવેલી છે. બીજી વાત કરીએ તો મેન્યુફેક્ચરિંગ પીએમઆઈ વિશે યાદ રાખો. પીએમઆઈ એટલે કે પર્ચેસિંગ મેનેજર્સ ઇન્ડેક્સ. આના અંતર્ગત શું કરવામાં આવ્યું તો ભારત દેશની અંદર સર્વે કરવામાં આવેલ, જે કોઈ પણ કંપનીનો જે મેનેજર હોય એ મેનેજરનો સર્વે કરવામાં આવે અને એને પૂછે કે તમે આ મહિના દરમિયાન કેટલી વસ્તુનો ઓર્ડર આપ્યો, કેટલી નવી વસ્તુ ખરીદી, તો એને જે વસ્તુ ખરીદેલી છે અથવા જે વસ્તુનો ઓર્ડર આપેલો છે તો એની ઉપરથી ખબર પડે કે ઇકોનોમી કઈ રીતે વર્ક કરશે. માની લો કે કોઈ સિમેન્ટનું કારખાનું હોય, ફોર એક્ઝામ્પલ, માની લો કે કોઈ કન્સ્ટ્રક્શનનું કામ રાખેલું હોય, કોઈ બિલ્ડિંગ બનાવવાનું કામ રાખેલું હોય, તો અહીંયા મેનેજરને જઈ અને પૂછે કે તમે કેટલી થેલી સિમેન્ટ ઓર્ડર આપો, કેટલી થેલી કેટલા ટેક્ટર રેતીનો ઓર્ડર આપો, કેટલી કપચી મંગાવી, આવી રીતે. તો એના ઉપરથી અંદાજ આવી શકે કે મેનેજરે કેટલો ઓર્ડર આપેલો છે તો ઇકોનોમીની અંદર કેટલો ગ્રોથ જોવા મળશે. તો મેન્યુફેક્ચરિંગ પીએમએ પર્ચેસિંગ મેનેજર્સ ઇન્ડેક્સની અંદર છેલ્લા 8 વર્ષની અંદર સૌથી વધારે ફાસ્ટેસ્ટ ગ્રોથ અત્યારે જોવા મળેલો છે, સૌથી ઝડપી ગ્રોથ છે. સપ્ટેમ્બર સર્વે શોઝ મોર જોબ્સ, પરંતુ ગ્રોથ જોવા મળેલો છે, પરંતુ જોબની અંદર ઘટાડો જોવા મળ્યો છે, જોબ કટ થયેલી છે. તો પર્ચેસિંગ મેનેજર્સ ઇન્ડેક્સ વિશે તમને ખબર છે, એવું માનવામાં આવે છે કે પર્ચેસિંગ મેનેજર્સ ઇન્ડેક્સ પીએમઆઈ જે છે એ 50 કરતાં વધારે હોય તો સારી વસ્તુ. એ કેવી રીતે માપવામાં આવે એ આપણી માટે મહત્વ નથી, 50 કરતાં વધારે હોય તો સારી વસ્તુ છે. ભારતમાં કોના દ્વારા માપવામાં આવે છે તો ભારતની અંદર આઈએચએસ માર્કેટ ઇન્ડિયા દ્વારા માપવામાં આવે છે. મોસ્ટ ટાઈમ પ્રશ્ન પૂછે છે આઈએચએસ માર્કેટ ઇન્ડિયા દ્વારા, એ માપવાનું કાર્ય કરે છે. બીજો મહત્વનો આર્ટિકલ જોઈએ તો ઓસ્ટ્રેલિયાને મલબારની અંદર દાખલ કરવાનું છે કે નહીં એના વિશે હજી પણ ભારતે ડિસિઝન લીધેલું નથી. ક્વાડ ગ્રુપ વિશે તમને ખબર હોય છે, ટોટલ 4 દેશ છે, ઓસ્ટ્રેલિયાને મલબારની અંદર દાખલ કરવાનું છે, પરંતુ ભારતે હજી ડિસિઝન નિર્ણય લીધેલો નથી. અહીંયા તમે આ ફોટો જોઈ શકો છો, ભારત, અમેરિકા અને જાપાન આ ટ્રાયલેટરલ નેવલ એક્સરસાઇઝ કરી રહ્યા છે ઇન્ડિયન ઓશનની અંદર. બીજો મહત્વનો આર્ટિકલ જોઈએ તો અમેરિકા અને યુરોપિયન યુનિયન શુડ નોટ કોન્ડેમ
એમનેસ્ટી એક્શન સેઝ ભારત સરકાર દ્વારા એવું કહેવામાં આવેલું છે કે ભારતે એમનેસ્ટી ઇન્ટરનેશનલ નામનું જે સંગઠન છે ભારતનું જે એનજીઓ જે છે એની ઉપર પ્રતિબંધ મૂકેલો છે. તો એમનેસ્ટી ઇન્ટરનેશનલ ઇન્ડિયા જે છે એણે પોતાના કાર્ય જે છે હોલ્ડ કરી દીધેલું છે, બંધ કરી દીધું છે. તો અમેરિકા અને યુરોપિયન યુનિયન એને કોન્ડોન એટલે કે વિરોધ કરી રહ્યા છે. તો ભારત સરકારે એવું કીધેલું છે કે આ ભારત દેશનો પોતાનો આંદરૂની મામલો છે, પોતાનો આંતરિક મામલો છે. તો અમેરિકા અને ઇયુ જે છે એણે આનાથી દૂર રહેવું જોઈએ, એણે આની ટીકા કે એવું કંઈ કરવું જોઈએ નહીં, એણે આ એનજીઓના મામલાથી દૂર રહેવું જોઈએ ભારતને. અને ભારતે એવું કીધેલું છે કે જો આ જે એનજીઓ જે છે એણે ભારતની અંદર વર્ક કરવું હશે તો એણે ભારતના નિયમો પ્રમાણે વર્ક કરવું પડશે. એવું નહીં કે અમેરિકાના કે યુરોપના કે ઇન્ટરનેશનલ રૂલ્સ નિયમો પ્રમાણે વર્ક કરે. ભારતની અંદર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલું તો ભારતના નિયમો પ્રમાણે એને વર્ક કરવું પડશે એવું જાણવા મળેલું છે. એમનેસ્ટી ઇન્ટરનેશનલ વિશે આપણે ઘણી બધી વાર વાત કરેલી છે. એ ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય લેવલે હ્યુમન રાઇટ્સ માનવ અધિકારો સંબંધિત વાત કરે છે અને માનવ અધિકારોનું હનન થતું હોય તો અહીંયા અટકાવવાનું કાર્ય કરતું હોય છે. બીજી વાત કરીએ તો સ્ટેટ કાન્ટ ટર્મ સ્લો ડાઉન અ પબ્લિક ઇમરજન્સી સેઝ સુપ્રીમ કોર્ટ. સુપ્રીમ કોર્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે સ્ટેટ એટલે કે રાજ્ય જે છે એ ઘણી બધી વાર એવું આ સ્લો ડાઉન ચાલી રહ્યું છે અથવા કોવિડ ચાલી રહ્યો છે, મહામારી ચાલી રહી છે, તો આ બધી વસ્તુના નામે એ પબ્લિક ઇમરજન્સી ઘોષિત કરી શકે નહીં. કારણ કે ઘણી બધી વાર તમે જોયેલું હશે કે તમે અહીંયા જઈ શકતા નથી, આવું કરી શકતા નથી, આવું કરવાનું ફરજિયાત છે. તો રાજ્ય આ સ્લો ડાઉનના નામે આવી પબ્લિક ઇમરજન્સી જે છે એ ઘોષિત કરી શકે નહીં. મતલબ કે એક રીતે જોઈએ તો સુપ્રીમ કોર્ટે પોતાની પાવરનો ઉપયોગ કરી અને રાજ્યને નિર્દેશ આપેલો છે કે તમે પાવરનો ખોટો ઉપયોગ કરો નહીં અને ઇમરજન્સી જેવું પબ્લિક ઇમરજન્સી જેવું કટોકટી જેવી માહોલ જે છે એ જાહેર કરો નહીં. સ્ટેટ કેન નોટ પબ્લિક ઇમરજન્સી ટુ કર્ટેલ ધ રાઇટ ઓફ પીપલ. સ્ટેટ આવું જાહેર કરી અને નાગરિકોના અધિકારો રાઇટ્સ જે છે એને કર્ટેલ એને રદ કરી શકે નહીં, એને નાબૂદ કરી શકે નહીં એવું ઓર્ડર આપેલો છે. પેન્ડેમિક હેડ નોટ રિઝલ્ટેડ ઇન્ટરનલ ડિસ્ટર્બન્સ. અને હવે તમને ખ્યાલ જ હશે કે ભારત દેશની અંદર નેશનલ ઇમરજન્સી રાષ્ટ્રીય કટોકટી કટોકટી જાહેર કરવા માટે શું હોવું જોઈએ, તો ઇન્ટરનલ ડિસ્ટર્બન્સ એટલે કે આંતરિક અથવા તો આંતરિક વિદ્રોહ થતો અથવા તો આર્મ્ડ રિબેલિયન સશસ્ત્ર વિદ્રોહ અથવા ભારત દેશની અંદર કંઈક ડિસ્ટર્બન્સ થયેલું હોવું જોઈએ. પરંતુ આ જે પેન્ડેમિક જે છે પેન્ડેમિકને આપણે ઇન્ટરનલ ડિસ્ટર્બન્સ કહી શકીએ નહીં, એટલે એના આધાર ઉપર ઇમરજન્સી કટોકટી ઘોષિત ન કરી શકાય અને લોકોના નાગરિકોના રાઇટ્સ અધિકાર જે છે એને કર્ટેલ એને રદ કરી શકાય નહીં એવું જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ દ્વારા કહેવામાં આવેલ છે સુપ્રીમ કોર્ટની બેન્ચ દ્વારા. બીજો મહત્વનો આર્ટિકલ જોઈએ તો એક ઓનલાઈન સર્વે કરવામાં આવેલ છે. એ સર્વે અંતર્ગત એવું નક્કી કરવામાં આવેલું છે કે ભારતનું એક નેશનલ બટરફ્લાય રાષ્ટ્રીય બટરફ્લાય રાષ્ટ્રીય પતંગી હોવું જોઈએ. ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે, રાષ્ટ્રીય પ્રાણી છે. રાષ્ટ્રીય પ્રાણી કેવું છે? વાઘ છે. રાષ્ટ્રીય પક્ષી કેવું છે? મોર છે. તો એવી રીતે નેશનલ બટરફ્લાય પણ હોવું જોઈએ. ભારત દેશની અંદર ઘણા બધા રાજ્યોના અલગ અલગ રાજ્યના અલગ અલગ સ્ટેટ બટરફ્લાય છે, તો રાષ્ટ્રનું પણ એક બટરફ્લાય હોવું જોઈએ. તો એની માટે ઓનલાઈન સર્વે કરવામાં પોલ ચાલી છે કે જેમાં બધા પોતાના મત આપતા હોય છે. 7 જેટલા વિંગ્સ એટલે કે પાંખોવાળા પતંગિયા જે છે એને પસંદ કરવામાં આવેલ હતા અને એ બધાને પસંદ કરવામાં અને આખા દેશની અંદર એને વોટ આપવાનું છે. ઘણા બધા દેશો જે છે એણે ઓલરેડી પોતાના નેશનલ બટરફ્લાય જે છે એ ઘોષિત કરેલા છે. સિટીઝન કેમ્પેઇન લોન્ચ કરવામાં આવેલો હતો. ઘણા બધા 500,000 એટલે કે 50,000 કરતાં પણ વધારે લોકોએ એને જોઈન કરેલો હતો. નેશનલ બટરફ્લાય કેમ્પેઇન તરીકે ઓળખાય છે. બાયોડાયવર્સિટી અહીં તમારે એ સમજવાનું છે કે પતંગિયા જે છે એ બાયોડાયવર્સિટી જૈવ વિવિધતાની અંદર ખૂબ મહત્વની કડી છે. કેમ? કારણ કે બટરફ્લાય જે છે એ પોલિનેશનનું કાર્ય કરે છે. પોલિનેશન એટલે શું? પોલિનેશનને ગુજરાતીની અંદર કહેવાય પરાગનયનનું કાર્ય કરે છે. પરાગનયનનું કાર્ય કે જ્યારે પતંગિયું એક ફૂલમાંથી રસ ચૂસે છે અને જ્યારે એક ફળમાં એક ફૂલમાંથી રસ ચૂસી અને બીજા ફૂલમાં જાય છે તો આ ફૂલની અમુક વસ્તુ જે છે પરાગ એ આ ફૂલની અંદર એ પરાગ જે છે એને ટ્રાન્સપ્લાન્ટ કરે છે અને એ બંનેની અંદર વિકાસ થાય છે. બરાબર, એને પોલિનેશન પરાગનયનનું કાર્ય કરે છે. એવી રીતે એક ફૂલની વસ્તુ બીજા ફૂલની અંદર જાય છે. બરાબર, તો એવી રીતે એ બંનેનું એ ફૂલોની અંદર પ્લાન્ટ્સની અંદર રિપ્રોડક્શનની સિસ્ટમ જે છે વર્ક કરે છે બટરફ્લાય પતંગિયા દ્વારા. જો પતંગિયા આ પોલિનેશન પરાગનયનનું કાર્ય બંધ કરી દે તો ઘણા બધા વૃક્ષો ઘણા બધા પ્લાન્ટ્સ ઘણા બધા ફૂલો જે છે એ નાશ પામી જાય. એટલે બાયોડાયવર્સિટી જૈવ વિવિધતા જાળવવામાં પતંગિયાનું મહત્વનું કાર્ય છે. તો આ વસ્તુને સમજતા બાયોડાયવર્સિટીને ધ્યાનમાં રાખીને આપણે નેશનલ બટરફ્લાય ઘોષિત કરવું જોઈએ એવો કેમ્પેઇન શરૂ કરવામાં આવેલો છે. અહીંયા ઇન્ડિયન જેઝબેલ નામનું પતંગિયું તમે જોઈ શકો છો, ખૂબ સુંદર દેખાય છે. તો ઇન્ડિયા ઇઝ એટ હજી સુધી ભારતે કોઈ નેશનલ બટરફ્લાય બનાવેલું નથી, તેમ છતાં પણ ભારતની અંદર 1300 જેટલી પ્રજાતિ જોવા મળે છે. કોની? પતંગિયાની. અને 6 જેટલી પતંગિયાની ફેમિલી 6 જેટલા પરિવાર જોવા મળે છે, તેમ છતાં પણ આપણે હજી એ ઘોષિત કરેલું નથી. ઘણા બધા દેશો જે છે મલેશિયા તાઇવાન ઇન્ડોનેશિયા ભૂતાન આ બધાએ ઓલરેડી તે નેશનલ બટરફ્લાય ઘોષિત કરી દીધેલા છે, ભારતે કરેલું નથી. ભારતે 50 જેટલા બટરફ્લાય પતંગિયાનું લિસ્ટ બનાવેલું છે, એમાંથી નક્કી કરવાનું છે. આ ક્રિષ્ના પીકોક, ઇન્ડિયન જેઝબેલ, કોમન જેઝબેલ, ઓરેંગ ઓકલેન્ડ આ બધા અલગ અલગ નામ આપેલા છે. તો આપ કદાચ પૂછાઈએ કે આ બધું શું છે, તો આ બધી અલગ અલગ પતંગિયાની પ્રજાતિ છે. ક્રિષ્ના પીકોક તો અહીંયા એવું નથી સમજવાનું કે આ પીકોક એટલે કે મોર હશે, આ પતંગિયાની જ પ્રજાતિ છે. ઇન્ડિયન જેઝબેલ બરાબર, કોમન જેઝબેલ અમુક અમુકના નામ યાદ રાખી લો, બાકી ગોખવાની રટ્ટો મારવાની જરૂર નથી, ખાલી એક અંદાજ હોવો જોઈએ કે આ બધા પતંગિયાના નામ છે. બાકી વાત કરીએ તો
આજે મેં તમને કીધું કે લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ છે, તો લાલ બહાદુર શાસ્ત્રીને જનરલી લોકો જે છે એ એક એવા પ્રાઇમ મિનિસ્ટર તરીકે રહી ગયા છે કે ઇન્ડિયા ઓલમોસ્ટ ફરગોટ, કે ભારત મોટે ભાગે ભૂલી ગયેલો છે. પરંતુ મારા મત પ્રમાણે આ જે છે એ અત્યાર સુધીના સૌથી સારા, સુંદર અને લેટેસ્ટ લેવલના વડાપ્રધાન હતા. કેમ? કારણ કે એમને એક રીતે જોઈએ તો અમેરિકા અને રશિયા બંનેને કંટ્રોલમાં રાખેલું હતું, બરાબર? અમેરિકા અને રશિયા બંનેને કંટ્રોલમાં રાખેલું હતું, સાથે સાથે યુદ્ધ પણ જીતવાનું કાર્ય કરેલું હતું. એમને જય જવાન જય કિસાનનો નારો આપેલો હતો. કેમ? કારણ કે જય સિવાન એ સમય એવો હતો, કે એ સમયગાળા દરમિયાન ભારતની અંદર ઘઉંની શોર્ટેજ હતી, વ્હીટની શોર્ટેજ હતી. ભારત દેશને પૂરતું અનાજ મળી શકે એવું નહોતું, અને એના કારણે અમેરિકા પાસેથી આપણે ભીખ માંગવી પડતી હતી કે અમને અનાજ આપો, અમને અનાજ આપો. અને અમેરિકા પણ નાટક કરતું હતું કે અમે તમે આવું નહીં કરો તો અમે તમને અનાજ નહીં આપીએ. તો એના કારણે તે લાલ બહાદુર શાસ્ત્રી દ્વારા એવું કીધું કે બધે બધા જો ભારતના વ્યક્તિ એક જવાન બની જાય, એક વ્યક્તિ દરેક ફેમિલીમાંથી એક જવાન, સોરી એક કિસાન બની જાય, તો આજે અનાજની ફૂડ સિક્યોરિટી જે છે બધાને અનાજ ખોરાક મળી જાય. અને જય જવાન એટલે કે જો એક વ્યક્તિ બે દીકરા હોય એક કુટુંબની અંદર, તો એક દીકરો અનાજ ખેડૂત બની જાય અને એક દીકરો આર્મીની અંદર જોડાઈ જાય તો દેશની પણ સુરક્ષા થઈ શકે છે. એટલે એ સમયે એમને આ સ્લોગન, આ સૂત્ર આપેલું હતું. તો એમને ઘણા બધા મહત્વના કાર્ય કરેલા હતા. આપણે વાત કરીએ કે ફ્લડ, ઓપરેશન ફ્લડ, કે જેના મતલબ શું છે કે મિલ્ક રિવોલ્યુશન અથવા વ્હાઇટ રિવોલ્યુશન જે થયેલું હતું, ગ્રીન રિવોલ્યુશન જે થયેલું હતું, આ બધી વસ્તુ જે છે એ આમના સમયગાળા દરમિયાન જ થયેલી હતી. એટલે આ એક મહત્વના પ્રાઇમ મિનિસ્ટર, મહત્વના વડાપ્રધાન છે, એમને આપણે ભૂલવા જોઈએ નહીં. અને એમને ઘણું બધું યોગદાન આપેલું છે, તો એમનું યોગદાન પણ ઇન્ડિયન ઇકોનોમી, ભારતની અર્થતંત્ર જે છે એની અંદર અતિ મહત્વનું છે, એ તમારે યાદ રાખવાનું છે. અને આજે મહાત્મા ગાંધીનો પણ જન્મદિવસ છે, એ પણ તમે અહીંયા જોઈ શકો છો. જો લાલ બહાદુર શાસ્ત્રી વિશે થોડી વાત કરીએ, ટ્રુ ડેમોક્રેસી ઓર અ સ્વરાજ ઓફ ધ માસિસ કેન નેવર કમ થ્રુ અનટ્રુથફુલનેસ એન્ડ વાયોલેન્સ મીન્સ. તો અહીંયા પણ તમે આ એમની વાત જોઈ શકો છો કે ડેમોક્રેસી એટલે કે લોકશાહી વિશેની વાત કરે છે કે એ વાયોલેન્ટ, હિંસાત્મક પ્રવૃત્તિથી આવી શકતું નથી. આ પણ ગાંધીજીના ચરણોમાં ચાલવાવાળા વ્યક્તિ હતા, એ તમને ખબર હોય છે. હવે જો અહીંયા બંને વસ્તુ જોઈ લઈએ કે બંનેની સમાધિ આપણે જોઈ લઈએ. આ જે છે એ હે રામ લખેલું છે, આ ગાંધીજીની સમાધિ છે. ગાંધીજીની સમાધિ એ રાજઘાટ તરીકે ઓળખાય છે. અને આ જે વિજયઘાટ જે છે એ લાલ બહાદુર શાસ્ત્રીની સમાધિ છે, એ વિજયઘાટ તરીકે ઉજવે છે. અહીંયા જય જવાન જય કિસાન એમનું સૂત્ર પણ લખેલું છે, બરાબર? તો બંનેની સમાધિના ફોટા જોઈ શકો છો અને એ તમને ખબર હોવી જોઈએ કે ક્યાં આવેલી છે. હવે આજના દિવસે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ રોહતાંગ ટનલ જે છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રોહતાંગ ટનલનું બીજું નામ અટલ ટનલ રાખવામાં આવેલું છે. આ ક્યાં આવેલી છે? તો આ હિમાચલ પ્રદેશની અંદર આવેલી છે. અને આ લેહથી મનાલીને કનેક્ટ કરવાનું કાર્ય કરે છે. તો આજના દિવસે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, તો એ પણ તમને ખબર હોય છે. 9 કિલોમીટર લાંબી આ ટનલ છે, એ તમને ખબર હોય છે, બરાબર? હિમાચલ પ્રદેશની અંદર 9 કિલોમીટર લાંબી લેહથી મનાલીને કનેક્ટ કરે છે. તો આના કારણે કેવું થતું હતું કે અત્યાર સુધી વિન્ટર, શિયાળા દરમિયાન આ અહીંયા બરફને એ બધું જામી જતું હતું, એના કારણે ત્યાંથી વાહન વ્યવહારને એ બધું બંધ થઈ જતું હતું. અને હવે અત્યારે આજે 10,000 ફૂટની ઊંચાઈ ઉપર આ ટનલ આવેલી છે, તો આના કારણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને એ બધું વ્યવસ્થિત બની જશે અને કનેક્ટિવિટીને એ બધું ઇમ્પ્રૂવ થશે, તો રોહતાંગ ટનલ એના દ્વારા, એના વિશે ખબર છે. રોહતાંગ ટનલ જે છે એ બીઆરઓ દ્વારા બનાવવામાં આવેલી છે. બીઆરઓ એટલે કે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન, એ તમને ખબર હોય છે. જીએસ પેપર 3 ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત આ જે છે આ મુદ્દો એ ખૂબ મહત્વનો છે. આના વિશે થોડી વાત કરતી હોય તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં શું આવે? એનર્જી પોર્ટ, રોડ, એનર્જી પોર્ટ, આ બધી વસ્તુ, એરપોર્ટ, રેલવે, આ બધું બને તો એ બધું મહત્વનું હોય તમારા એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી. વર્લ્ડ લોંગેસ્ટ ટનલ, જો 10,000 ફૂટની ઊંચાઈ ઉપર બનેલી સૌથી લાંબામાં લાંબી ટનલ છે. આટલી ઊંચાઈએ કોઈ આવી ટનલ બનાવી નથી. આ એક રીતે એન્જિનિયરિંગ માર્વેલ પણ કહી શકાય છે. અને હિમાલયની જે રેન્જ છે, હિમાલયની પર્વતમાળામાં અલગ અલગ પર્વતમાળા છે, એમાંની પીર પંજાલ પર્વતમાળા જે છે એમાં આ ટનલ બનાવવામાં આવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો હિમાલયની બધી પર્વતમાળા, કારાકોરમ, ગ્રેટ હિમાલયન, પીર પંજાલ, એમાંની પીર પંજાલ જે છે અહીંયા આ ટનલ બનાવવામાં આવેલી છે. હિમાચલ પ્રદેશને અહીંયા તમે મેપમાં પણ જોઈ શકો છો. અહીંયા ગુજરાત છે તો અહીંથી આ બાજુ આવેલું છે હિમાચલ પ્રદેશ, ત્યાં આ ટનલ બનાવવામાં આવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ ટનલ જે છે આ રોહતાંગ ટનલ છે, લેહથી મનાલીને કનેક્ટ કરે છે, બરાબર? તો અહીં જગ્યાએથી અહીંથી ડાયરેક્ટ આ રસ્તો જે છે એ પણ ઘણું અંતર પણ ઘણું બધું ઓછું થઈ જશે અને સમય પણ ઓછો થઈ જશે. જોજીલા ટનલ પણ અહીંયા આવેલી છે. આને તમારે જોજીલા ટનલ સાથે કન્ફ્યુઝ નથી કરવાની, કારણ કે જોજીલા ટનલ જે છે એ લેહથી શ્રીનગરને કનેક્ટ કરે છે અથવા શ્રીનગરથી લેહને. આ રોહતાંગ ટનલ છે એ લેહથી મનાલીને કનેક્ટ કરે છે, બરાબર? લેહથી મનાલીને, આ તમને ખબર હોવી જોઈએ. અહીંયા બધી વસ્તુ આપેલી છે. તો બ્રિંગિંગ મનાલી અને લદાખ, આના કારણે મનાલી અને લદાખ જે છે એ પણ બંને એકબીજાથી નજીક આવશે. રોહતાંગ ટનલ આનું નામ શું આપેલું છે? તો અટલ ટનલ આપેલું છે. બધી વસ્તુ અહીંયા ડિટેલમાં આપેલી છે, તમે પોઝ કરીને પણ જોઈ શકો છો. હવે આની અંદર ઘણી બધી લેટેસ્ટ સુવિધા પણ આવેલી છે. એક રીતે આને સ્માર્ટ ટનલનું પણ નામ આપવામાં આવ્યું છે, કારણ કે 150 મીટરના અંતરે ટેલિફોનની સુવિધા આપવામાં આવી છે, કારણ કે એક્સિડેન્ટ એવું બધું ન થાય. ટનલ બનાવીને એન્જિનિયરિંગ માર્વેલ છે તો ટેલિફોનની એ બધી સુવિધા. ફાયર હાઇડ્રન્ટ 60 મીટરે ફાયર એટલે કે
આગ માટેની સુવિધા, ઇમરજન્સી એક્ઝિટ 500 મીટર પછી, મતલબ કે ઘણી બધી લેટેસ્ટ સુવિધા આપવામાં આવી છે. સર્વિસીસ ઘણી બધી સારી સારી આપવામાં આવી છે. સીસીટીવીને એ બધું રાખવામાં આવ્યું છે. પછી 10 મીટરના અંતરે મેટ્રો ફૂટપાથને એવું બધું આપવામાં, મતલબ કે ઘણી બધી સારી સુવિધા આપવામાં આવી છે. એ તમે અહીંયા પોઝ કરી અને જોઈ શકો છો. આ ટનલનો ફોટો પણ અહીંયા તમે જોઈ શકો છો. બધે બધી ટનલના ફોટા તમે જોઈ શકો છો. તો આજ માટે આટલું રાખીએ. બાકી તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી શકો છો સ્ટડી ટેલરને, ત્યાં તમને એમસીક્યુ ને એ બધું મળી જશે. ટેલિગ્રામમાં સ્ટડી ટેલરને જોઈન ચેનલ જોઈન કરી નાખશો તો પીડીએફ ને એ બધી વસ્તુ મળી જશે. તો આજ માટે આટલું રાખીએ. બાકી કાલે મુલાકાત થશે. પરંતુ આ પ્રશ્નના જવાબ જે છે એ તમારે કમેન્ટ બોક્સમાં લખવાનું છે. પહેલું, ગિગ વર્કરનો મતલબ શું થાય. બીજું, એનસીઆરબી જે છે એ બનાવવાની રિકમેન્ડેશન ભલામણ કોણે કરેલી હતી. વોસ પ્રોગ્રામ જે છે એની માટે કોણે ફંડિંગ આપેલું છે. રોહતાંગ ટનલ ક્યાં આવેલી છે અને કોનેથી કોને કનેક્ટ કરે છે. ગાંધીજી અને લાલબહાદુર શાસ્ત્રીની સમાધિ ક્યાં આવેલી છે અને એનું નામ શું છે. બરાબર. તો આજ માટે આટલું રાખીએ. બાકી કાલે મુલાકાત થશે. ત્યાં સુધી જોડાયેલા રહો સ્ટડી ટેલર હાર્દિક સાથે.